नमस्कार, जीएसटीवी में आपनु स्वागत छे। हूँ छु भद्रेश। आप जोई रहा छो नॉनस्टॉप अंदाज में नेशनल समाचार। देश में फरी एक बार कोरोना केस में उछाड़ो जोवा मळी रह्यो छे। XBB.1.16 सब वेरियंट कोविड ना वधता केस माटे जवाबदार होवानुं मानवामां आवे छे। एक डेटा अनुसार कोरोना ना XBB.1.16 वेरियंट ना कुल 76 केस मळी आव्या छे। देश में ताजेतरना केसों में थयेला वधारा पाछळ आ कारण होई शके छे। कर्नाटक और महाराष्ट्र में XBB.1.16 सब वेरियंट सौथी वधु केस नोंधाया छे। बीजी तरफ H3N2 इन्फ्लुएंजा पण जीवलेण बन्यो छे। एक अहेवाल मुजब H3N2 इन्फ्लुएंजा चेपथी मृत्युआंक वधीने 9 थई गयो छे। महाराष्ट्रना पुणे शहर में शुक्रवारे 73 वर्षीय व्यक्तिनुं आ वायरसने कारणे मौत थयुं हतुं। ते ज समये गुरुग्राममां शनिवारे 2 नवा केस नोंधाया। जान्युआरीथी मार्च 19 वच्चे H3N2ना 451 केस नोंधाया छे। राजस्थानना घणा जिल्लाओमां रविवारे पण करा साथे वरसाद पड्यो हतो। जयपुर, अलवर, बांसवाड़ामां बपोरे अचानक वातावरणमां पलटो आव्यो अने जोरदार करा साथे वरसाद पड्यो हतो। कमोसमी वरसादने कारणे खेडूतोने भारे नुकसान थई रह्युं छे। केटलाक विस्तारमां कापणीने लईने ખેતરમાં રાખવામાં આવેલા પાક પલળી ગયેલ છે। હવામાન વિભાગે જયપુર, દૌસામાં ભારે વરસાદ સાથે કરા પડવાની ચેતવણી જારી કરી છે। આ સિસ્ટમ આગામી 2 દિવસ સુધી સક્રિય રહેશે અને પછી 21-22 માર્ચે વરસાદી માહોલ હળવો થશે। રાહુલ ગાંધી તાજેતરમાં કેમ્બ્રિજમાં આપેલા નિવેદન બાદ દેશમાં હોબાળો મચી ગયો છે, ત્યારે રાહુલ ગાંધીએ પોતાના નિવેદન પર અડગ હોવાનું જણાવ્યું છે। તેમણે કહ્યું કે મારા નિવેદનમાં કોઈપણ વસ્તુ વાંધાજનક નથી। સંસદમાં ભારે હોબાળા વચ્ચે તાજેતરમાં વિદેશ મંત્રાલયની બેઠકમાં રાહુલ ગાંધી પણ સામેલ થયા હતા। તેમણે કહ્યું કે મારું નિવેદન એક વ્યક્તિ અંગે જ હતું, સરકાર કે પછી દેશને લઈને નહોતું। રાહુલે આ નિવેદન એવા સમયે આપ્યું હતું જ્યારે ભાજપા સાંસદોએ ભારે હોબાળો મચાવ્યો હતો। ભારતની G20 અધ્યક્ષતા અંગે આયોજિત વિદેશ મંત્રાલયની સંસદીય સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી। આ બેઠકમાં રાહુલ ગાંધી અને વિપક્ષના તમામ નેતા હાજર હતા। આ દરમિયાન ભાજપ અને વિપક્ષના સાંસદો વચ્ચે તીખી ચર્ચા થઈ હતી। ભાજપે રાહુલ સામે આકરા પ્રહાર કર્યા હતા। દિલ્હી પોલીસની ટીમ રવિવારે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીના ઘરે પહોંચી હતી। દિલ્હી પોલીસના સ્પેશિયલ CP સાગર પ્રીત હુડ્ડાએ જણાવ્યું કે શ્રીનગરમાં ભારત જોડો યાત્રા દરમિયાન યૌન ઉત્પીડન પીડિતો પરના નિવેદનના સંદર્ભમાં પૂછપરછ માટે પોલીસ રાહુલ ગાંધીના ઘરે પહોંચી હતી। દિલ્હી પોલીસે આ પહેલા 16 માર્ચે રાહુલ ગાંધીને નોટિસ મોકલી હતી, પરંતુ જેનો જવાબ રાહુલ ગાંધીએ ન આપતા રવિવારે પોલીસ બીજી વખત રાહુલ ગાંધીના ઘરે પહોંચી હતી। શ્રીનગરમાં ભારત જોડો યાત્રાના છેલ્લા દિવસે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે મહિલાઓનું યૌન શોષણ થઈ રહ્યું છે, જેને લઈને દિલ્હી પોલીસે 16 માર્ચે રાહુલ ગાંધીને નોટિસ મોકલીને પૂછ્યું હતું કે આ વાતમાં કઈ મહિલાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેની વિગતો આપવા માટે જણાવ્યું હતું। માનનીય સાંસદ રાહુલ ગાંધીને જો બયાન દિયા હતા ઉસમે યે બાત કહી હતી કે ઉનકો યાત્રા કે દૌરાન બહોત સારી મહિલાએ મિલી હતી જો રો રહી હતી ઓર ઉન્હોને બતાયા કે ઉનકે સાથ બલાત્કાર હુઆ હૈ, ઉનકો મોલેસ્ટ કિયા ગયા હૈ ઓર ઉનકે રિશ્તેદાર ભી મોલેસ્ટ કર રહે હૈ। तो ये एक बहुत ही सीरियस मैटर है। उसके बारे में जानकारी जुटाने के लिए दिल्ली पुलिस ने 15 तारीख को कोशिश की थी, उसमें हमें सफलता नहीं मिली थी। जम्मू काश्मीर में भारत जोड़ो यात्रा दरमियान राहुल गांधी ने कहा कि तेमने मळवा आवेली केटलीक महिलाओं राहुल गांधी ने जणाव्युं हतुं कि तेमनी छेड़ती थई रही छे, जे बाद राहुल गांधीए भारत जोड़ो यात्राना समाप्तिना दिवसे संबोधन करता कह्युं हतुं। केटलीक महिलाओं यौन शोषणनो भोग बनी रही छे तेवुं निवेदन आप्युं हतुं। जे निवेदन बाद समग्र राजकारण गरमायुं छे अने राहुल गांधीए आपेला निवेदन मामले संबित पात्राए कह्युं कि महिलाओंनुं यौन थई रह्युं छे तेवुं राहुल गांधीए सांसद तरीके देशनी सामे कह्युं छे, तो शुं पोलीस पासे आ माहिती न होवी जोईए? राहुल गांधी जी से मिल करके उन्हें नोटिस डिलीवर करके उनसे निवेदन करती है कि उन महिलाओं के बारे में हमें बताइए ताकि संविधान के अनुसार कानून के हिसाब से हम काम कर सके। पूरे कांग्रेस में हाहाकार मच जाती कि लोकतंत्र खतरे में, हम परेशान हो गए। ये राजशाही से कांग्रेस को निकलना चाहिए, ये राजशाही नहीं चल रही है। इस देश में कॉन्स्टिट्यूशन का राज है, संविधान शाही है और स्वाभाविक रूप से संविधान शाही में ना कोई शहनशाह है और ना कोई सहजादा है। ये जो कांग्रेस पार्टी को लगता है कि उनके सहजादे कानून से ऊपर है, यह विषय उचित नहीं है। कांग्रेस सांसद राहुल गांधीए रविवारे महिलाओं की जातीय सतामणी पर तेमना भारत जोड़ो यात्राना भाषण अंगे दिल्ली पुलिस ने नोटिस नो जवाब आप्यो हतो। पीटीआई ना सूत्रों ना जणाव्या प्रमाणे राहुल गांधीए दिल्ली पुलिस नी नोटिस नो 4 पानानो जवाब मोकल्यो छे।
જેમાં રાહુલ ગાંધીએ ભાષણના 45 દિવસ બાદ પોલીસ દ્વારા અપનાવવામાં આવેલી પ્રક્રિયા પર સવાલ ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે આ કાર્યવાહી અભૂતપૂર્વ છે. તેમને આશા છે કે પોલીસની આ કાર્યવાહીને અદાણી કેસ સહિતના વિવિધ મુદ્દાઓ પર સંસદમાં અને બહારના તેમના સ્ટેન્ડ સાથે કોઈ લેવા દેવા નથી. રાહુલ ગાંધીએ દિલ્હી પોલીસની નોટિસના પ્રારંભિક જવાબમાં માહિતી આપવા માટે 8-10 દિવસનો સમય માંગ્યો હતો. દિલ્હી પોલીસે કહ્યું કે રાહુલ ગાંધી તરફથી પ્રારંભિક જવાબ મળ્યો છે, પરંતુ તેમની તરફથી કોઈ માહિતી શેર કરવામાં આવી નથી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે કહ્યું કે સંસદને સ્થગિત કરીને તેને સમાપ્ત કરવાનો કોઈ યોગ્ય માર્ગ નથી, કારણ કે અદાણી જૂથ સાથે સંબંધિત મામલામાં સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસીની રચનાની વિપક્ષની માંગ પર સરકાર કોઈ જવાબ આપવા તૈયાર નથી. ભાજપ કહે છે કે રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ, પરંતુ કોંગ્રેસ કહે છે કે માફી માંગવાનો કોઈ સવાલ જ ઉભો થતો નથી. મોદી સરકાર અત્યારે 3D અભિયાન ચલાવવામાં વ્યસ્ત છે, જેનો મતલબ થાય છે કે કોઈપણ મુદ્દાને ડાયવર્ટ કરવાનો. ભારતીય જનતા પાર્ટી જેપીસીની રચનાની વિપક્ષની માંગ પરથી ધ્યાન હટાવવા માંગે છે. 6 દિન 5 દિન રાજ્યસભા ઓર લોકસભા ક્યુ સ્થગિત હુઈ હૈ, ક્યુ અર્જન હુઆ હૈ, જેપીસી કી માંગ. યે સત્તા પક્ષ કે એમપી માફી માંગો ચિલ્લા રહે હૈ, ઓર ઇસીલિયે તો હાઉસ અર્જન હો રહા હૈ. હમ વો માફી માંગને કી માંગ કર રહે હૈ, ઓર હમ તો કહે રહે હૈ કિસકી બાત કે લિયે માફી માંગે. અગર માફી માંગના હૈ પ્રધાનમંત્રી કો માફી માંગના હૈ, અડાણી કે ઘોટાલે સે સંબંધિત જો મધ્ય મસલે ઉઠતે હૈ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ રવિવારે મોદી સરકાર પર તીખા પ્રહાર કરતા કહ્યું કે મોદી સરકાર અદાણીને બચાવવા માટે આ બધું કરી રહી છે. અદાણીને બચાવવા માટે સંસદ ચાલવા દેતા નથી, પરંતુ મોદી સરકાર ગમે તેટલા પ્રયાસ કરે અમે સંસદમાં પ્રશ્નો પૂછતા રહીશું. તેઓ એક યા બીજી રીતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને પરેશાન કરી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી મોદી સરકારથી ડરતા નથી. अदानी को बचाने के लिए वो इस तरीके के सवाल पूछ रहे हैं और पुलिस को भेजकर वो इश्यू को अलग करना चाहते हैं, लेकिन उन्होंने अदानी को कितनी भी कोशिश करे बचाने की, हम उनको सवाल पूछते रहेंगे और घेरते रहेंगे. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રવિવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર લોકશાહીની તમામ મર્યાદાઓ પાર કરવાનો આરોપ મૂક્યો હતો. નડ્ડાએ ચેન્નાઈમાં ભારતીય જનતા યુવા મોરચાની રાષ્ટ્રીય યુવા સંસદનું ઉદઘાટન કર્યા પછી વર્ચ્યુઅલી સંબોધનમાં કહ્યું કે જે લોકો લોકશાહીમાં વિશ્વાસ નથી કરતા તેમના માટે લોકશાહીમાં કોઈ સ્થાન નથી. રાહુલ પર યુએસ અને યુરોપિયન દેશો જેવી વિદેશી શક્તિઓને ભારતની આંતરિક બાબતોમાં હસ્તક્ષેપ કરવા માટે ઉશ્કેરણી કરવાનો આરોપ લગાવતા કહ્યું, કોંગ્રેસ માનસિક નાદારીથી પીડિત છે. રાહુલ ગાંધી કેવા પ્રકારના નિવેદનો આપે છે, ભારતના લોકો તેમની વાત સાંભળતા નથી, તેઓ તેમને સહન કરે છે. રાહુલ ગાંધીએ લોકશાહીની તમામ હદો વટાવી દીધી છે. સવાલ ઉઠાવ્યા છે. ટીએમસી ચીફે રવિવારે કહ્યું કે જો રાહુલ ગાંધી વિપક્ષના નેતા રહેશે તો નરેન્દ્ર મોદીને કોઈ હરાવી શકશે નહીં. રાહુલ ગાંધી પીએમ મોદી માટે ટીઆરપી જેવા છે. મમતા બેનર્જી મુર્શિદાબાદમાં વર્ચ્યુઅલી મીટિંગ દરમિયાન કાર્યકર્તાઓને સંબોધિત કરી રહ્યા હતા, જ્યાં તેમણે આ વાત કહી હતી. તેમણે સાગર દીધી પેટાચૂંટણીમાં ટીએમસીની હાર પર કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીને પણ નિશાન બનાવ્યા હતા. તેમણે કહ્યું કે અધીર રંજન ચૌધરીએ પેટાચૂંટણી દરમિયાન આરએસએસ સીપીએમ સાથે મળીને આયોજન કર્યું હતું. તેઓ ભાજપના નંબર 1 નેતા છે. ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતે ન્યાયતંત્ર, કોલેજિયમ સિસ્ટમ સહિત તમામ રાજકીય મુદ્દાઓને લઈને કેન્દ્ર સરકાર પર પ્રહારો કર્યા છે. રાઉતે આરોપ લગાવ્યો કે વિપક્ષી નેતાઓને સરકાર વિરુદ્ધ બોલવા દેવામાં આવતા નથી. તેને ગંભીર મુદ્દો ગણાવતા તેમણે પૂછ્યું કે શું સરકાર વિરુદ્ધ બોલવું એ ગુનો છે? શું એ શાસકોની ઈચ્છા છે કે દેશનું ન્યાયતંત્ર સ્વતંત્ર ન રહે? દેશના કાયદા મંત્રીએ ન્યાયતંત્રને ધમકી આપી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દેશમાં ચાલી રહેલી તાનાશાહી સામે અવાજ ઉઠાવ્યો છે, તેથી જ તેમના સાંસદને રદ કરવાની હિલચાલ ચાલી રહી છે. કાયદા મંત્રીના નિવેદન પર તેમણે કહ્યું કે જજને ધમકી આપવી એ યોગ્ય નથી, આવી ભાષા કાયદા મંત્રીને શોભતી નથી. આ સરકારો સત્તામાં આવી 2024ની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને મુખ્ય વિપક્ષી પાર્ટીઓ સત્તારૂઢ ભાજપને સત્તા પરથી હટાવવા માટે એક મોટી રાજકીય લડાઈની તૈયારી. અખિલેશ યાદવે ભાજપ સામે નિશાન તાકતા એવી ટિપ્પણી કરી કે તેનાથી કોંગ્રેસને પણ માઠું લાગી શકે છે. કોલકાતામાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધતા અખિલેશે કહ્યું કે ભાજપ વિપક્ષો સામે કેન્દ્રીય એજન્સીઓના દુરુપયોગના કારણે આગામી દિવસોમાં કોંગ્રેસની જેમ રાજકીય રીતે સમાપ્ત થઈ જશે. જાતિની વસ્તી ગણતરી પર ભાર મૂકતા અખિલેશે વધુમાં કહ્યું,
કે 2024 ની લોકસભાની ચૂંટણીમાં તે મુખ્ય મુદ્દો હશે. અખિલેશે કહ્યું કે પહેલા કોંગ્રેસ કેન્દ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરતી હતી અને હવે ભાજપ પણ એ જ કરી રહી છે. રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે ફરી એકવાર મુખ્યમંત્રી પદને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અમે સાથે મળીને ચૂંટણી લડીએ છીએ અને ચૂંટણી જીતીએ છીએ ત્યારબાદ હાઈકમાન્ડ નક્કી કરે છે કે કોણ મુખ્યમંત્રી બનશે. બીજી તરફ સચિન પાયલટ સાથે ચાલી રહેલા મતભેદો અંગે તેમણે કહ્યું કે અમારા પોતાના અંગત મતભેદો હોઈ શકે છે પરંતુ પાર્ટીમાં કોઈ મતભેદ નથી. અમે બધા એક છીએ અને આ વખતે અમે સાથે ચૂંટણી લડી રહ્યા છીએ. સીએમ ગેહલોતે વધુમાં કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની હાલત અમારા કરતાં પણ ખરાબ છે. રાજસ્થાનમાં ભાજપની હાલત એટલી ખરાબ છે કે જેટલી ભારતીય જનતા પાર્ટીની અન્ય કોઈ રાજ્યમાં નથી. આ નિવેદન બાદ રાજકીય વર્તુળોમાં રાજકીય હલચલ તેજ થઈ છે. એવું માનવામાં આવે છે કે આગામી દિવસોમાં કોંગ્રેસ તરફથી કોઈ મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. अपने अपने मतभेद होते रहते हैं हर पार्टी के अंदर है. बीजेपी की तो जो दुर्गति हो रही राजस्थान में तो कहीं नहीं हो रही होती इसके अंदर, तो आप किसकी बात करते हो. हमारी पार्टी में छोटे मोटे मतभेद चलते रहते हैं और हर राज्य में हर पार्टी में होते हैं, पर हम सब मिलकर चुनाव लड़ेंगे, चुनाव जीतेंगे और सरकार बनाएंगे. અદાણી હિન્ડનબર્ગ વિવાદમાં જેપીસીની રચના, બ્રિટનમાં ભારત વિરોધી નિવેદન બદલ રાહુલ ગાંધી પાસે માફીની ભાજપની માંગણીના ઘર્ષણમાં સંસદના બજેટ સત્રના બીજા ભાગનો એક સપ્તાહ ધોવાઈ ગયું. હવે આગામી સપ્તાહ પણ તોફાની બની રહેવાના સંકેત મળ્યા છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે શનિવારે સ્પષ્ટ કર્યું કે રાહુલ ગાંધીના માફી માંગવાનો કોઈ સવાલ જ નથી. તેમજ અદાણી વિવાદમાં જેપીસીની રચના મુદ્દે પણ વિપક્ષ કોઈ સમાધાન નહીં કરે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે શનિવારે જણાવ્યું કે અદાણી જૂથના વિવાદમાં 16 પક્ષોની સંયુક્ત સંસદીય સમિતિ રચવાની વિપક્ષની માંગણીથી સરકાર ગભરાઈ ગઈ છે, તેથી તે 3D અભિયાન એટલે કે ડિસ્ટોર્ટ, ડિફેમ અને ડાયવર્ટમાં લાગી ગઈ છે. રમેશે આક્ષેપ કર્યો કે વિપક્ષની જેપીસી રચવાની માંગથી ધ્યાન ભટકાવવા માટે ભાજપ રાહુલ ગાંધી પાસે માફીની માંગણી કરી રહી છે, જ્યારે રાહુલ ગાંધીએ શાસક પક્ષ કહી રહ્યો છે એવું કશું જ કહ્યું નથી. કેન્દ્રીય કાયદા પ્રધાન કિરણ રિજુજીએ નિવૃત્ત જજોને ખુલ્લી ચેતવણી આપી છે. તેમણે એક નિવેદનમાં જણાવ્યું કે દેશ વિરોધી ગેંગમાં સામેલ જજ અને એક્ટિવિસ્ટોને ભારે કિંમત ચૂકવવી પડશે. આ તમામ લોકો સરકાર અને ન્યાયતંત્ર વચ્ચે મતભેદ ઉભા કરવાની કોશિશ કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાં ન્યાયાધીશોની નિમણૂક મુદ્દે સરકાર અને સુપ્રીમ કોર્ટના કોલેજિયમ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી સંબંધો ઘણા કડવાશપૂર્ણ રહ્યા છે. દેશમાં લોકશાહીના બે મહત્વના સ્તંભો વચ્ચેના ઘર્ષણ મુદ્દે કાયદા મંત્રી કિરણ રિજુજીએ નિવૃત્ત જજો પર તેનું ઠીકરું ફોડતા કહ્યું, કેટલાક નિવૃત્ત જજ અને એક્ટિવિસ્ટ સરકાર અને ન્યાયતંત્ર વચ્ચે ગેરસમજ પેદા કરી રહ્યા છે. તેઓ વિપક્ષની જેમ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રવિવારે રામ મંદિરની મુલાકાત લીધી હતી. તેમની ભાજપના કાર્યકર્તાઓ સાથે અને શહેરના ધારાસભ્ય વેદપ્રકાશ ગુપ્તા તથા રામનગરીના સંતો પણ તેમની સાથે જોડાયા હતા. સીએમ આદિત્યનાથે પ્રખ્યાત સિદ્ધપીઠ હનુમાનગઢી મંદિરના પણ દર્શન કર્યા હતા. ત્યારબાદ યોગી આદિત્યનાથે રામલલ્લાની મુલાકાતને સહન કરી શકાય નહીં. કેન્દ્રીય મંત્રીએ વધુમાં કહ્યું કે જો સરકારને આ અંગેના નિયમોમાં ફેરફાર કરવો પડશે તો સરકાર નિયમમાં પણ ફેરફાર કરશે. તેમણે વધુમાં કહ્યું કે ભારતમાં અશ્લીલતા અને દુરુપયોગને રોકવા માટે સરકાર કડક કાર્યવાહી કરશે. ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, જે દરમિયાન સંગઠનના 78 લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે અમૃતપાલને ભાગેડું જાહેર કર્યો છે. આ દરમિયાન પોલીસે જણાવ્યું કે અમૃતપાલના મળતિયાઓ પાસેથી 8 રાયફલ, 1 રિવોલ્વર અને કેટલાક અન્ય ધારદાર હથિયારો પણ મળી આવ્યા છે. પોલીસે નિવેદનમાં જણાવ્યું કે અમૃતપાલની સાથે તેના સાથી લવપ્રીત તુફાન અને રણજીતસિંહ પણ ફરાર છે. વારિસ પંજાબ દે સંગઠન સાથે સંકળાયેલા લોકો સામે 4 ફોજદારી કેસ છે, જેમાં પંજાબના સૌહાર્દને ખલેલ પહોંચાડવા, હત્યાનો પ્રયાસ, પોલીસ પર હુમલો અને સરકારી કામમાં અવરોધ જેવા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. પંજાબ પોલીસે માહિતી આપી કે 24 ફેબ્રુઆરી 2023ના રોજ અમૃતપાલસિંહના સંગઠન પંજાબના વારસદારના અજનાલમાં FIR નોંધવામાં આવી છે. આ કેસમાં પોલીસ અમૃતપાલની ધરપકડ કરવા માટે તેને શોધી રહી છે. ਜਲਦੀ ਇਹਨੂੰ ਵੀ ਅਸੀਂ ਰੈਸਟ ਕਰ ਲਾਂਗੇ. ਕਿੰਨੇ ਜਾਣੇ ਜਿਹੜੇ ਰੈਸਟ ਕਰ ਲਏ?
टोटल तो पंजाब च 78 ਦੇ ਆਸ-ਪਾਸ ਹੈਗੇ ਜਿਹੜੇ ਇਹਦੇ ਗਨਮੈਨ ਹੈਗੇ ਨੇੜੇ ਤੇੜੇ ਵਾਲੇ ਜਿਹੜੇ ਇਹਦੀ ਦੋਨੋਂ ਗੱਡੀਆਂ 'ਚ ਚੱਲਦੇ ਸੀਗੇ ਉਹ ਵੀ ਅਸੀਂ ਸਾਰੇ ਅਰੈਸਟ ਕਰੇ ਜਿਹੜੇ ਉਹ ਹਥਿਆਰ ਲੈ ਕੇ ਚੱਲਦੇ ਸੀ ਉਹ ਸਾਰੇ ਬੰਦੇ ਫੜ ਲਏ ਜੀ ਵੈਪਨ ਲੀਗਲ ਇਲੀਗਲ ਉਹ ਤਾਂ ਹਜੇ ਚੈੱਕ ਕਰ ਰਹੇ ਹਾਂ ਜੀ ਕੇਸ ਰਜਿਸਟਰਡ ਕੀਤਾ ਹੈਗਾ ਤੇ ਅਸੀਂ ਬਾਕੀ ਜਿਹੜੀ ਫਰਦਰ ਇਨਵੈਸਟੀਗੇਸ਼ਨ ਜਾਰੀ ਹੈਗੀ बागेश्वर धामना वड़ा धीरेन्द्र शास्त्रीए क्या बीजा कारणोंसर हेडलाइन्स में रहे तेमना निवेदनों ने कारण धीरेन्द्र कृष्ण शास्त्रीए फरी एक बार दावो कर्यो कि भारत टूंक समय में हिंदू राष्ट्र बनशे हवे तेना पर कांग्रेस नेता उदित राजे धीरेन्द्र शास्त्रीने निवेदन पर टिप्पणी करता कहूं कि जो भारत में हिंदू राष्ट्र पर चर्चा थी शके तो पछी खालिस्तान मुद्दे केम चर्चा करवी योग्य नहीं धीरेन्द्र शास्त्री हिंदू राष्ट्र की मांग कर रहा और अमृतपाल ने कहा कि जब हिंदू राष्ट्र की चर्चा हो सकती है तो खालिस्तान की क्यों नहीं चर्चा हो सकती तो लॉजिकली देखा जाए तो वो गलत नहीं है तो पहले धीरेन्द्र शास्त्री को भी गिरफ्तार करो ये बकवास करता रहता है और जो एंकर इस पर चर्चा करते रहते हैं हिंदू राष्ट्र पर वो एंकर को गिरफ्तार किया जाना चाहिए हो रहा है उनको परेशानी हो रही है परेशानी ये हो रही है कि आखिर पंडित धीरेन्द्र शास्त्री जो जैसे सनातनी आखिर इतने राष्ट्रवादी सबको एकजुट कैसे कर रहे हैं हिंदू राष्ट्र के लिए कैसे बोल रहे हैं क्योंकि हिंदू राष्ट्र तो 14 अगस्त 1947 को जब पाकिस्तान बना उसी समय अप्रत्यक्ष रूप से हिंदुस्तान हिंदू राष्ट्र हो गया अब संवैधानिक मोहर लगाने हैं तो इसलिए आज देश की को बचाना है तो ये जरूरी है कि देश हिंदू राष्ट्र बने राम मंदिरनुं बांधकाम पूरजोशमां चाली रह्युं छे त्यारे सूरत शहेरना रहेवासी भाविका महेश्वरी नामनी 14 वर्षनी छोकरीए राम मंदिरना निर्माण कार्य माटे 52 लाख रूपियानुं दान कर्युं छे आजकाल केटलाक बाळको बाळपणमां मोबाइल गेम तरफ दोड़े छे त्यां केटलाक बाळको एवा पण छे जेओ आध्यात्मिकता तरफ पोतानुं पगलुं भरे छे अने जीवन जीवाना मूल्यो शीखे छे अने मुश्किलो सामे लड़े छे रामायण को कभी भी हमें उस हिसाब से नहीं पढ़ना चाहिए कि ये एक सनातन धर्म का है हिंदू धर्म का रामायण हमें ये सोच के पढ़ना चाहिए कि वो एक जीवन जीने का तरीका है उसमें हमें जीवन जीने का तरीका बताया कभी भी अगर हम इस सोच से पढ़ेंगे तो फिर तो कुछ भी नहीं होगा तो पहले तो ये सोच को हटाकर हमें ये सोचना है कि रामायण हमें एक जीवन जीने का तरीका बताती है और मेरे हिसाब से रामायण एक आईना है आप जैसे है ना वो आपको बताएगा कि आप अंदर से कैसे और रामायण पढ़ेंगे आपको सब पता चलेगा कि आप कैसे हैं क्या क्या गलतियां हैं क्या क्या अच्छाई हैं उत्तर प्रदेश में बिजली कर्मचारीओए तेमनी हड़ताल पाछी खेंची लीधी छे ऊर्जा प्रधान एके शर्माए गत डिसेम्बर में थयेला करारनी तमाम बाबतोने अमल में मुकवानी खातरी आपी हती जेने स्वीकारीने वीज कर्मचारीओए हड़ताल समाप्त करी छे ऊर्जा मंत्री एके शर्माए संघर्ष समिति ने आश्वासन आप्युं हतुं के हड़ताल दरमियान कामदारों सामे करवामां आवेली तमाम कार्यवाही पाछी खेंची लेवामां आवशे कर्मचारी सामे अत्यार सुधी में करवामां आवेली कार्यवाही है तेमां एफआईआर होय सस्पेन्शन होय के अन्य कोईपण प्रकार की कार्यवाही होय तेने तात्कालिक पाछी खेंची लेवामां आवशे ग्राउंड लेवल पे स्थिति बहुत खराब है बिजली की जनता बहुत परेशान है हम लोग भी परेशान इस वजह से है कि हमारा लिखित समझौता था हमें पूरी उम्मीद थी विश्वास है आज भी विश्वास है लेकिन कहीं ना कहीं गलत फीडबैक दिया जा रहा है माननीय मुख्यमंत्री और ऊर्जा मंत्री जी को कि यहाँ सब कुछ स्थिति सामान्य है और पूरी बात सही बताई नहीं जा रही है मुझे हमें आज भी विश्वास है पूरे संघर्ष समिति को कि आज भी माननीय मुख्यमंत्री जी को अगर सही बात पता चलेगा तो उनका हस्तक्षेप होगा तो ये जरूर बीच का रास्ता निकलेगा और ये आंदोलन भी समाप्त होगा सबको बिजली भी मिलेगी हमारी मांग भी पूरी होगी ये पूरा विश्वास है हमें ये तो आज रात में 10 बजे पूर्ण हो जाएंगे लेकिन 72 घंटे में हमारा ये भी वो था कि कोई भी अगर कर्मचारी पे हमारी किसी प्रकार की कार्रवाई होती है किसी प्रकार का उत्पीड़न होता है तो हम ये 72 घंटे की हड़ताल को अनिश्चितकालीन हड़ताल में तब्दील कर देंगे और जैसा कि आपने सुना होगा देखा भी होगा ऊर्जा मंत्री जी ने 1300 निविदा कर्मचारियों को बर्खास्त कर दिया बहुत से हमारे साथी यहाँ जो बैठे हैं वो सस्पेंड हो चुके हैं और ऐसी बहुत सी तमाम और कार्रवाइयाँ की गई हैं जो कि बहुत ही गलत है हम उसकी घोर निंदा करते हैं भारत और ऑस्ट्रेलिया वच्चे 3 मैच की वनडे सीरीज की बीजी मैच रविवार विशाखापट्टनम में रमाई गई 3 मैच की सीरीज में भारत 1-0 थी आगळ छे भारते पहली वनडे मैच 5 विकेट थी जीती थी जयरे बीजी मैच में भारतीय टीम नो धबड़को थयो छे दिग्गज बेट्समेनो फेल थया छे भारत की इनिंग 170 रन में समेटाई गई भारत 7 बेट्समेन 2 अंकों आंकड़ा ने स्पर्शी शक्या नहोता ऑस्ट्रेलिया तरफ थी मिशेल स्टार्के 5 विकेट झड़पी थी त्यारे भारत की शुरुआत में एक पछी एक विकेट गुमावी थी और विराट कोहली ने नाथन एलिजे LBW में आउट कर्यो हतो
ऑक्टोबर 2022 में एलोन मस्कनु ट्विटर टेकओवर थयु त्यारथी तेणे आ माइक्रो ब्लॉगिंग साइट पर घणा मोटा फेरफारों कर्या छे। हवे तेनी असर जोवा मळी रही छे। ट्विटरना सीईओ एलोन मस्के जणाव्युं के माइक्रो ब्लॉगिंग प्लेटफॉर्म पर प्रति मिनिट यूजर्सनी संख्या 8 अबज ने पार करी गई छे। ट्वीटमां आ विशे माहिती आपता तेमणे कह्युं के आ प्लेटफॉर्म खूब ज झड़पथी वधी रह्युं छे। ट्विटर टेकओवर पछी एलोन मस्क प्लेटफॉर्म पर वपराशकर्ताओनी संख्या ने आवक वधारवामां ध्यान केन्द्रित कर्युं हतुं। आ माटे तेणे ट्विटर पर घणा नवा फीचर्स पण एड कर्या छे। अगाउ मस्के जणाव्युं हतुं के ट्विटरनी मेसेजिंग सर्विसनो हिस्सो 5-6% प्रति मिनिट छे, जेने हवे वधारीने 15% करवानो प्रयास करवामां आवी रह्यो छे। बस खीणमां खाबकी हती। आ दुर्घटनामां ओछामां ओछा 16 लोकोना मृत्यु थया छे, ज्यारे 24થી વધુ લોકો ઘવાયાની માહિતી છે। પોલીસે જણાવ્યું કે ઇમાદ પરિવહન દ્વારા સંચાલિત ઢાકા જતી બસ સવારે ખીણમાં ખાબકી હતી। આ બસમાં કુલ 40થી વધુ મુસાફરો સવાર હોવાનો દાવો કરાયો છે। પોલીસે કહ્યું કે મૃતકોની સંખ્યા વધી શકે છે, કેમ કે અનેક ઘાયલોની હાલત ગંભીર જણાય છે। મદારીપુર પોલીસના સુપ્રિન્ટેન્ડન્ટ મોહમ્મદ મસૂદ આલમે કહ્યું કે ઘાયલોને જુદી જુદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। એવું મનાય છે કે ડ્રાઈવરે બેદરકારીપૂર્વક ગાડી ચલાવતો હતો, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી। એવું માનવામાં આવે છે કે પૂરપાટ ઝડપે દોડતી બસનું ટાયર ફાટ્યું હતું, જેથી ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા બસ ખીણમાં ખાબકી હતી।